આવવામાં હવે બસ થોડા દિવસોની વાર છે તેવા કેસર કરીને ખેતી કરતા ખેડૂતોને રાતાપાણી રોવાનું બહાર આવ્યા છે, કેમ કે અંબારે ચાર પ્રકારના રોગ લાગી ગયા છે જેના કારણે હવે માત્ર 20% કેરી જ આંબા પર રહી ગઈ છે, જેને બચાવવા માટે ખેડૂતો હાલ તો મથામણ કરી રહ્યા છે, પણ આ કેરીઓમાંથી તેઓને ખર્ચ કરેલા રૂપિયા પણ પરત આવશે કે નહીં તે લઈને ચિંતાઓ ઊભી થઈ છે। વાત કરીએ આ વર્ષે કેસર કેરીનો ભાવ વધુ રહે તેવી આશાઓ પણ સેવાઈ રહી છે। અત્યારે વાતાવરણને લીધે અને રોગોને લીધે કેરીના પાકને નુકસાન આવે છે, ઈયળો આવે છે, મધ્યો છે, આ છે તે છે, એને લીધે કેરીના આવરણને ઘણું નુકસાન થાય છે અને ખરો આવે છે અને ઈયળો આવે છે, એને લીધે જે ઉત્પાદન આવવું જોઈએ વર્ષના અંતમાં 100% જેવું, એના કમ્પેરિઝનમાં માણ 10-15% જેવું આવરણ આવે છે, એને લીધે ખેડૂત ઘણા નુકસાની વેઠે છે અને જે આખા વર્ષનું ખર્ચો કરેલો હોય છે એ બી એ લોકોને પરવડતો નથી। આ વર્ષે જે કેસર મેંગોનું એપી સેન્ટર ગીર વિસ્તાર છે એમાં મહત્તમ જગ્યાએ કેસર કેરીની બિલકુલ આબામાં નથી। ખેડૂતને 24 મહિનાનું વર્ષ થાય છે, આબા જે ક્રમશઃ ખેડૂતને ના છૂટકે કાપવા પડશે। આવરણ સારું આવ્યું હતું, મોર સારો આવ્યો હતો, મહદઅંશે બંધારણ પણ દેખાતું હતું, પણ આજની તારીખે લોકોને કેસર કેરી ગયા વખતની કમ્પેરિઝનમાં 10 કિલોનું બગ શાયદ 800 થી 1200 રૂપિયામાં મળે એવું મારું વ્યક્તિગત અંદાજ છે અને ખૂબ જ ઓછું ઉત્પાદન થાય તેવું મને દેખાય છે। કાલાળા વિસ્તારમાં નુકસાનની વાત કરીએ તો પહેલા ફેઝનું ફ્લાવરિંગ હતું એટલે કેરી મોટા સ્ટેજમાં હતી, મતલબ ખાખડીથી ઉપરની સાઈઝ થઈ ગઈ, અને જે હમણાં થોડાક સમય પહેલાં જે 8-10 દિવસ વાતાવરણમાં પલટો રહ્યો કે દિવસ દરમિયાન ટેમ્પરેચર બહુ વધારે હતું અને સવારમાં ફૂલ ઝાકળ પડતો, જેથી કરીને જે આવરણ હતું એ મેજોરિટી જે શરૂઆતના સ્ટેજનું તે ખરી ગયું છે, અને હાલ અમુક જગ્યાએ એવું છે કે કોળામણ ચાલુ થઈ ગઈ છે, મતલબ જે કેરી હતી એ મેજોરિટી લગભગ ખરી ગઈ છે એ વિસ્તારમાં। વાત સંતોની પ્રાર્થનાની। માસ્ક પહેરવા, નિયમો પાળવા સાધુ સંતો સતત અપીલ કરી રહ્યા છે, તમામ લોકો વેક્સિન લે તેવી સાધુ સંતોએ અપીલ કરી છે, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવા નિર્ગુણદાસ મહારાજ અપીલ કરી, ભેદભાવ પૂરી તમામ લોકો રસી લેવા માટે અપીલ કરી, નિયમો પાળો અને રસીની ખોટી અપાવથી બચવાની પણ અપીલ કરાઈ છે। જય મહારાજ, આપને સૌ છેલ્લા 1 વર્ષથી કોરોના મહામારીથી પીડાઈ રહ્યા છે, આખી દુનિયા આ રોગમાં સપડાઈ છે, ત્યારે સરકારની ગાઈડલાઈન મુજબ આપણે માસ્ક પહેરીએ, ડિસ્ટન્સ રાખીએ એ ખૂબ જરૂરી છે,